હેલો એવરીવન, આજે હું તમારી સાથે શેર કરવા જઈ રહી છું સૂજી અને ગોળથી બનાવેલી આંધ્ર પ્રદેશની ક્લાસિક અને બહુ જ ફેમસ ડિઝર્ટ પાલામંજાલુ, જે ઉપરથી એકદમ ક્રિસ્પી અને અંદરથી સોફ્ટ હોય છે. ટ્રેડિશનલી એ ચણાની દાળ અને ગોળ સાથે બનાવવામાં આવે છે. એનો ટેસ્ટ લગભગ પૂરણપોળી જેવો આવે છે, પણ આજે આપણે થોડુંક અલગ, આસાનીથી બની જાય અને જલ્દીથી રેડી થઈ જાય એવી મેથડ યુઝ કરશું. આમાં આપણે દાળનો પણ ઉપયોગ નહીં કરીએ, સિમ્પલ ઇન્ગ્રીડિયન્ટ્સ રાખશું. તમને અને તમારા ફેમિલીને બહુ જ પસંદ આવશે. જરૂરથી ટ્રાય કરશો. જો તમને આ વિડીયો પસંદ આવે તો લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. તો ચલો શરૂ કરીએ. એકદમ પરફેક્ટ મેઝરમેન્ટની સાથે હું તમને બતાવીશ. આ ફોલો કરીને બનાવશો તો લાજવાબ ડેઝર્ટ બનીને રેડી થશે. એક પેન લઈ લઈશું, એને ગરમ કરવા માટે મૂકી દઈશું. ગેસની ફ્લેમને મીડિયમ રાખશું અને એમાં 1/4 કપ પાણી નાખશું અને 1 કપ બારીક ટુકડામાં કટ કરેલો ગોળ લેશું, જેથી એ જલ્દીથી ડિસોલ્વ થઈ જાય. આ રીતે પાણીની સાથે એને મિક્સ કરી લેશું. ગોળ સરસ રીતે મિક્સ થઈ ગયો છે. હવે એમાં 2 કપ ફ્રેશ નાળિયેરને ગ્રેટ કરીને લીધું છે. હવે ગેસની ફ્લેમને મીડિયમ જ રાખીને એને મિક્સ કરી લેશું. પહેલાં તમને આ થોડું ઘાટું લાગશે, પણ જેમ જેમ કૂક થવાનું ચાલુ થશે એમ નાળિયેર પોતાનું પાણી છોડવા માંડશે. તો તમે જોઈ શકો છો કે 2 થી 3 મિનિટમાં એ પોતાનું પાણી છોડવા માંડ્યું છે અને થોડુંક લિક્વિડ ફોર્મમાં આવી જશે. કન્ટિન્યુઅસ ચલાવતા રહીને પકાવવાનું છે. 3 થી 4 મિનિટ લાગશે. તો આ જુઓ, પૂરું પાણી ડ્રાય થઈ ગયું છે. તો સારી રીતે મિક્સ કરતા જશું અને પાણીને ડ્રાય કરી નાખશું. તો આ સ્ટેજ પર હું અંદર એડ કરીશ ફ્લેવર માટે અડધી ચમચી એલચીનો પાવડર, અને સ્ટફિંગ સ્ટીકી ના થઈ જાય અને થોડું ગ્લેઝ આવી જાય એના માટે અડધી ટીસ્પૂન ઘી નાખશું. મિક્સ કરી લેશું સારી રીતે, જેથી એલચીનો પાવડર અને ઘી આમાં સરસ રીતે સમાઈ જાય. હાથમાં લઈ અને ચેક કરી લેશું કે એ શેપ હોલ્ડ કરે છે કે નહીં. તો અહીંયા એ સરસ રીતે એકદમ બોલ બની રહ્યો છે. તો અહીંયા એ રેડી છે. ગેસની ફ્લેમને કરી દઈશું બંધ. તો હવે આ સ્ટફિંગને એક બોલમાં ટ્રાન્સફર કરી લેશું અને એને ઠંડુ થવા માટે સાઈડ પર કરી લેશું. ત્યાં સુધી આપણે બીજી તૈયારી કરી લઈએ. હવે એક પેનમાં લેશું 2 કપ દૂધ. અહીંયા તમારે ફૂલ ફેટ જ દૂધ લેવું જરૂરી નથી. વિધાઉટ ફેટ દૂધનો પણ તમે યુઝ કરી શકો છો. હવે ગેસની ફ્લેમને મીડિયમ ટુ હાઈ પર રાખશું. હવે એમાં 1 ટેબલ સ્પૂન ખાંડ નાખી દઈશું, જેથી આગળ જઈ અને ફિક્કું ના લાગે. મિક્સ કરતા જશું અને એક બોઇલ આવે ત્યાં સુધી એને ઉકાળશું. દૂધ ઉકળી રહ્યું છે ત્યાં સુધી ડેઝર્ટ માટેનું એક આઉટર લેયર બનાવી લઈએ. એક બોલમાં મેં અડધો કપ સૂજી લીધી છે. આમાં તમે કોઈ પણ સૂજીનો યુઝ કરી શકો છો અને સૂજી એકલી પણ યુઝ કરી શકો છો, પણ હું અહીંયા સૂજીની સાથે અડધો કપ ચોખાનો લોટ લઈ રહી છું, જેથી એનું જે આઉટર લેયર છે એ એકદમ ક્રિસ્પી બનશે અને લાંબા સમય સુધી એ લેયર ક્રિસ્પી રહેશે, સોફ્ટ નહીં થાય. સારી રીતે મિક્સ કરી લેશું અને એક પિંચ મીઠું નાખી રહી છું. સ્વીટમાં થોડુંક મીઠું નાખવાથી એ બેલેન્સ થઈ જશે. સારી રીતે મિક્સ કરી લેશું. તો હવે દૂધને પણ ચેક કરી લઈએ. દૂધે એક બોઇલ લઈ લીધો છે. તો હવે એની અંદર સૂજી અને ચોખાનું મિશ્રણ ધીરે ધીરે મિક્સ કરતા જશું અને ચલાવતા જશું. ગેસની ફ્લેમને મીડિયમ કરી લો અને એમાં કોઈ પણ લમ્પ્સ ના રહેવા જોઈએ. કન્ટિન્યુઅસ ચલાવતા રહીશું કે જ્યાં સુધી આ મિક્સચર પેનને છોડી ન દે. તો આ જો એને પેનને છોડી રહ્યું છે અને એક ગોળા જેવું બની રહ્યું છે. તો આ પોઈન્ટ પર ગેસની ફ્લેમને બંધ કરી દઈશું. તો આ જો એકદમ ગોળો બનીને તૈયાર થઈ ગયો છે. એને કવર કરી દઈશું 5 મિનિટ માટે, જેથી એ અંદર પોતાની સ્ટીમમાં કૂક થઈ જાય. અહીંયા ગોળ અને નાળિયેરનું મિશ્રણ એકદમ ઠંડુ થઈ ગયું છે. આમાંથી નાના નાના બોલ્સ બનાવીને તૈયાર કરશું. તમે તમારી ચોઈસના એકોર્ડિંગ નાના અથવા તો મોટા બોલ્સ બનાવીને રેડી કરી શકો છો. તો અહીંયા મેં બધા જ બોલ્સ બનાવીને રેડી કરી નાખ્યા છે. તો આ જે સ્ટફિંગ છે એ બાળકોથી લઈને મોટાને બધાને બહુ જ ભાવે છે. તો આમાંથી હું 2 થી 3 બચાવીને રાખીશ. તમે પણ જરૂરથી ટ્રાય કરશો. સૂજી અને ચોખાના મિશ્રણને ઢાંકી રાખી મૂકી એના 5 થી 7 મિનિટ થઈ ગઈ છે. તો અહીંયા આ પણ સારી રીતે કૂક થઈ ગયું છે. હાથને ઘીથી ગ્રીસ કરી લેશું અને એમાંથી એક નાનકડો પોર્શન લઈ લેશું અને મસળીને એક બોલ્સ બનાવીને રેડી કરશું. તો આ જો અહીંયા મેં એક બોલ બનાવીને રેડી કરી લીધો છે ને હવે એને હાથેથી પ્રેસ કરીને ચપટો બનાવશું. આંગળીની હેલ્પથી નાનકડી પૂરી જેવું બનાવી લેશું અને એમાં ગોળ અને નાળિયેરનું જે સ્ટફિંગ બનાવીને રાખ્યું હતું એ પ્લેસ કરી લેશું અને ચારે બાજુથી ઉઠાવતા જઈને સારી રીતે સીલ કરી લો અને ગોળ ગોળ ફેરવીને વિધાઉટ ક્રેક બોલ્સ રેડી કરી દેવાના છે. તો અહીંયા બધા જ બોલ બનાવીને મેં રેડી કરી નાખ્યા છે. તો તમે જોઈ શકો છો કે ક્રેક વગરના પરફેક્ટ બોલ બનીને રેડી થયા છે. તો હવે આ એકદમ ફ્રાય કરવા માટે રેડી છે.
અહીંયા એક કડાઈમાં તેલ ગરમ કરવા માટે મૂકી દીધું છે. ગેસની ફ્લેમને મીડિયમ રાખશું અને નાનકડો ટુકડો નાખીને ચેક કરી લેશું. તો આ રીતના બબલ્સ ક્રિએટ થવા જોઈએ. તો એક એક કરીને બધા જ બોલ્સને ફ્રાય કરવા માટે તેલમાં છોડી દઈશું. 2 મિનિટ પછી ચમચાને એને લગાડવાનો છે, નહીંતર એ તૂટી જશે. થોડા સેટ થઈ જાય એના પછી ચમચીથી ફેરવવાનું છે. એકવાર એને ફેરવ્યા પછી ઉથલાવીને બંને બાજુથી ફ્રાય કરશું કે જ્યાં સુધી એક ગોલ્ડન કલરના ના થઈ જાય. 4 થી 5 મિનિટ થઈ ગઈ છે. એની ઉપર એકદમ સરસ લાઇટ ગોલ્ડન લેયર આવી ગયું છે. તો એકદમ સરસ રીતે ફ્રાય થઈ ગયા છે. તો હવે ગેસની ફ્લેમને થોડીક વધારી લેશું અને એને થોડોક કલર આવી જાય ત્યાં સુધી ફ્રાય કરી લેશું. તો આ જુઓ, સરસ કલર પણ લઈ લીધો છે, અંદર સુધી ફ્રાય પણ થઈ ગયા છે અને એ રેડી થઈ ગયા છે. તો હવે એને બહાર નીકાળી લેશું અને એક પ્લેટમાં લઈ લેશું. એવી જ રીતે આપણે બીજો બેચ પણ રેડી કરી લેશું. તો છે ને એકદમ ઇઝી. આપણે ગોળનો યુઝ કર્યો છે તો એ હેલ્ધી પણ છે અને ઘરમાં રહેલા નોર્મલ ઇન્ગ્રીડિયન્ટ્સનો જ યુઝ કર્યો છે. તો તમે પણ જરૂરથી ઘરે ટ્રાય કરશો. તો હું તમને અહીંયાને તોડીને પણ બતાવીશ. એનું ટેક્સચર પણ એકદમ સરસ આવ્યું છે અને તમે આ તમારા ગેસ્ટને સર્વ કરશો તો મહેમાનો તમારા વખાણ કરતાં થાકશે નહીં. તો તમે આ રેસીપી જરૂરથી ટ્રાય કરશો. અગર તમને મારો આ વિડીયો પસંદ આવ્યો હોય તો પ્લીઝ વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા.